नमस्कार मित्रों, विजन जीपीएससी में तुम्हारो स्वागत है। मित्रों, आज आप 23 डिसेम्बर 2022 ना वर्तमान प्रवाह जोवाना छे। आज वर्तमान प्रवाह छे आवनारी तलाटी क्लार्क नी एग्जाम नी साथे साथे जे जीपीएससी नी क्लास 1 2 नी एग्जाम लेवावानी छे, तो एमाथी कन्फर्म आमाथी ज हशे एवी हुं गेरंटी आपुं छुं। ए साथे साथे मित्रों, आजना आ लेक्चर नी जे पीडीएफ छे, तो ए पीडीएफ तमे आपणी जे टेलिग्राम चेनल छे, तो ए टेलिग्राम नी लिंक हुं तमने डिस्क्रिप्शन बॉक्स में आपी देश, एमां जॉइन करीने तमे मेळवी शको छो। सौप्रथम मित्रों, आपणे गया लेक्चर में जे खूब ज आईएमपी सवालों जोया हता, तो ए सवालोना जवाब नुं पुनरावर्तन करी लईए। तो प्रथम सवाल छे, कॉमन सेवा केन्द्र अने इंडिया पोस्टना माध्यमथी सरकारी खरीदी वेचाण सेवा पोर्टल, जेने आपणे गवर्नमेंट ई मार्केट कहीए छीए, ए क्यांथी आरंभ थयो छे? तो एमां जवाब आवशे दिल्हीमांथी। ત્યાર પછી બીજો સવાલ છે, એ દેશમાં કોલસાનું ઉત્પાદન વાર્ષિક 6-7% વધીને 2029-30માં લગભગ ક્યાં સુધી પહોંચવાની અપેક્ષા છે? તેમાં જવાબ આવશે 1.5 અબજ ટન સુધી। અને બીજી વાત મિત્રો, જે 72% આપણે જે એનર્જી નીડ્સ પૂરી કરીએ છીએ એ કોલસા દ્વારા જ પૂરી કરીએ છીએ। પછી કેન્દ્રના માહિતી અને પ્રસારણ મંત્રાલયના મંત્રી કોણ છે? તો એમાં જવાબ આવશે શ્રી અનુરાગ ઠાકુર સાહેબ। ત્યાર પછી ચોથો સવાલ છે, હેનલ મોઢાની અમેરિકાના ન્યુયોર્ક યુનિવર્સિટીમાં પસંદગી થતા હવે તે ચંદ્ર પર સેના અંગે સંશોધન કરશે? તો એમાં જવાબ આવશે જમીનની રચના અંગે, એટલે કે ખડકોની રચના, જમીનની રચના કઈ રીતે થઈ છે, તો તે વિશેનું સંશોધન આ બેન કરવાના છે। ત્યાર પછી પાંચમો સવાલ છે, ઇસરોના અધ્યક્ષ કોણ છે? તો એમાં જવાબ આવશે શ્રીધરા સોમનાથ, જેને આપણે એસ સોમનાથ તરીકે ઓળખીએ છીએ, એટલે યાદ રાખી લેજો, જે આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે છે। ત્યાર પછી છઠ્ઠો સવાલ છે, સોશિયલ પ્રોગ્રેસ ઇન્ડેક્સ એટલે કે સામાજિક પ્રગતિ સૂચકાંકમાં ગુજરાત કેટલામાં ક્રમે છે? તો એમાં જવાબ આવશે 22માં ક્રમે છે, જે ખૂબ જ ખરાબ ક્રમ કહી શકાય મિત્રો। ત્યાર પછીનો સવાલ છે દોસ્તો, સાબરકાંઠાનું કાશ્મીર કોને ગણવામાં આવે છે? તો એમાં જવાબ આવશે પોળોના જંગલને સાબરકાંઠાનું કાશ્મીર ગણવામાં આવે છે। ત્યાર પછી આઠમો સવાલ છે, કેન્દ્રીય ગ્રાહક બાબતો ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના મંત્રી કોણ છે? તો એમાં જવાબ આવશે શ્રી પિયુષ ગોયલ સાહેબ। ત્યાર પછી નવમો સવાલ છે, નેપાળની નવી સરકારમાં પ્રધાનમંત્રી પદ માટે સત્તાવાર ઉમેદવાર કોણ બન્યા છે? તો એમાં જવાબ આવશે શેર બહાદુર દેઉવા। ત્યાર પછી છેલ્લો સવાલ છે, કયા મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકારે બક્ષી કમિશનની ભલામણોના આધારે સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગો માટે અનામતની રજૂઆત કરી હતી, એટલે કે કયા જે મુખ્યમંત્રી હતા એને ઓબીસી રિઝર્વેશન લાગુ કરવા માટે ભલામણ કરી હતી? તેમાં જવાબ આવશે મુખ્યમંત્રી શ્રી માધવસિંહ સોલંકી સાહેબે કરી હતી। હવે મિત્રો, આપણે સૌપ્રથમ આજે કયા કયા ટોપિકો કવર કરવાના છીએ તો એ જોઈ લઈએ। તો આજે સૌપ્રથમ આપણે સંરક્ષણ જોવાના છીએ, ત્યાર પછી બીજા નંબરે રમતગમત, ત્રીજા નંબરે મંત્રાલય વિશે જોશું, ચોથા નંબરે રેલવે, પાંચમા નંબરે દિવસ વિશે, દિવસ વિશેષમાં આપણે નેશનલ મેથેમેટિક્સ ડે અને નેશનલ જે ફાર્મલ ડે છે તો તેના વિશે થોડી ઘણી માહિતી જોશું, ત્યાર પછી નિધન જોવાના છીએ, અને આજે આપણે આઠમા મુખ્યમંત્રી જોવાના છીએ। તો સૌપ્રથમ આપણે સંરક્ષણની શરૂઆત કરીએ। તો સંરક્ષણમાં શું છે? તો સંરક્ષણમાં જે આપણા જે સંરક્ષણ મંત્રી છે કોણ છે? એ તો રાજનાથસિંહ છે મિત્રો, યાદ રાખી લેજો, એક્ઝામમાં પૂછાઈ શકે છે। એને સશસ્ત્ર દળો માટે, કોની માટે સશસ્ત્ર દળોમાં કોનો સમાવેશ થાય છે મિત્રો? તો જે આપણે આર્મી, નેવી અને એરફોર્સ છે તો એમાં એનો સમાવેશ છે, એ સશસ્ત્ર દળોમાં થાય છે। તો એમની માટે મલ્ટી સ્પેશિયાલિટી કમાન્ડ હોસ્પિટલ છે એની મંજૂરી આપી દીધી છે, અને આ જે હોસ્પિટલ છે એ ક્યાં બનવાનું છે? તો એ છે એ ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે બનવાનું છે। હવે આ જે કમાન્ડ હોસ્પિટલ છે તો તેના વિશે વધારે માહિતી જોઈએ, તો કમાન્ડ હોસ્પિટલ છે તો એમાં 780 બેડ આવેલી હશે, અને ઇમરજન્સીના સમય પર 100 બેડ આપણે એમાં વધારી શકશું, એટલે ટોટલ જે કુલ કેપેસિટી હશે એ 880 બેડની હશે। ત્યાર પછી આપણે રમતગમતમાં જોઈએ, તો રમતગમતમાં શું છે? તો આપણે જે કુસ્તીબાજ અંતિમ પંઘાલ છે તો એમને યુનાઇટેડ વિશ્વ કુસ્તી જે રાઇઝિંગ સ્ટાર ઓફ ધ યર છે તેનાથી સન્માનિત કરવામાં આવી છે। હવે આ જે ભારતીય મહિલા કુસ્તીબાજ છે અંતિમ પંઘાલ, એને યુનાઇટેડ વિશ્વ કુસ્તી રાઇઝિંગ સ્ટાર ઓફ ધ યર માટે નામાંકિત કરવામાં આવ્યા હતા, અને હવે એમને આ જે સન્માન છે એની માટે એમને ચયન કરી લેવામાં આવ્યા છે। અને એમની સાથે સાથે જાપાનની નોનોકા ઓઝાકી, અમેરિકાની એમિત એલોર, સ્વીડનની એસ્મા માલમગ્રેન અને રોમાનિયાની એન્ડ્રી એના, આવા બીજા જે 4 લોકો છે તો તેમને પણ સમાવેશ કરવામાં આવ્યા છે, એટલે ટોટલ જે ભારતના 1 અને વિદેશના બીજા જે 4, એટલે ટોટલ જે 5 કુસ્તીબાજો છે એમને વિશ્વ કુસ્તી રાઇઝિંગ સ્ટાર ઓફ ધ યર થી સન્માનિત કરવામાં આવ્યા છે। અને હવે વધારે માહિતી જોઈએ તો ઓગસ્ટમાં જે પંઘલ છે એને વિશ્વ અંડર 20 છે, અંડર 20 એટલે શું, 20 વર્ષથી ઓછી ઉંમરના જે લોકો હોય છે એ પાર્ટિસિપેટ કરતા હોય છે, તો એમાં જે વિશ્વ અંડર 20 જે કુસ્તી ચેમ્પિયનશિપ હતી એમાં ભારત માટે તેમણે પ્રથમ સ્વર્ણચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો હતો। ત્યાર પછી મંત્રાલયમાં જોઈએ તો મંત્રાલયમાં શું છે? તો આપણા જે આરોગ્ય મંત્રી છે, આરોગ્ય મંત્રી કોણ છે? તો ઋષિકેશ પટેલ સાહેબ છે, તો એમને એનાઉન્સ કર્યું છે, શું એનાઉન્સ કર્યું છે કે ભાઈ આવનારી જે 100 દિવસ હશે તો એ 100 દિવસમાં પાક ધિરાણ વ્યાજ સાહેબ એટલે 417 કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવવાનો નિર્ણય તેમને કર્યો છે, બરોબર। એ સાથે રાજ્યની આશરે જે 5000 જેટલી પેક્સ મિલ્ક અને ફિશરીઝ સહકારી મંડળીઓ છે તેમના ડેટાબેઝ તૈયાર કરવામાં આવશે, અને ધીમે ધીમે કરીને તેમને જે 417 કરોડ રૂપિયા છે એ ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે। હવે આપણે રેલવે વિશેની માહિતી જોઈએ, તો રેલવેમાં શું છે? તો આપણે પશ્ચિમ રેલવે છે, બરોબર। તો પશ્ચિમ રેલવે એ સાબરમતી સ્ટેશન જે મહાત્મા ગાંધીને સમર્પિત કરવા માટે નવી થીમ ઉપર એનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે, તો હવે આ જે સાબરમતી સ્ટેશન છે તે રેલવે દાંડી કૂચની થીમ ઉપર સાબરમતી સ્ટેશનનું પુનઃ વિકાસ કરવામાં આવશે, અને પુનઃ વિકાસ કરવા માટે જે પશ્ચિમ રેલવે છે એને 334 કરોડ રૂપિયા ફાળવ્યા છે, અને વર્ષ 2026 સુધીમાં આ જે સ્ટેશન છે એ પૂર્ણ કરવાનું લક્ષ્ય સાથે હાલ ચાલી રહ્યા છે।
મિત્રો તમારે જણાવવું પડશે કે ભાઈ આ સાબરમતી સ્ટેશનની આપણે વાત કરી રહ્યા છીએ, તો જે સાબરમતી આશ્રમ એ ક્યાં જિલ્લામાં આવેલો છે એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. અને સાથે આજે સાબરમતી સ્ટેશન છે તો એ હાઈ સ્પીડ રેલવે, મેટ્રો અને બીઆરટીએસ ને જોડતું એક મલ્ટી મોડલ હબ તરીકે વિકસાવવામાં આવશે. ત્યાર પછી આપણે દિવસ વિશેષમાં જોઈએ, તો દિવસ વિશેષમાં શું છે, તો રાષ્ટ્રીય ગણિત દિવસ. તો રાષ્ટ્રીય ગણિત દિવસ કોના માનમાં ઉજવવામાં આવે છે, તો એમાં જવાબ આવશે શ્રીનિવાસ રામાનુજનના માનમાં આ રાષ્ટ્રીય ગણિત ઉજવવામાં આવે છે. અને આ દિવસ એ 22 ડિસેમ્બરના રોજ ઉજવીએ છીએ, એટલે યાદ રાખી લેજો. અને એ પણ ખાસ કરીને જે 2012 હતી તો એમાં ભારતીય એ તો એમાં સ્ટેમ્પ, ભારતીય સ્ટેમ્પ રજૂ કરવામાં આવી હતી. કોના નામ ઉપર? તો શ્રીનિવાસ રામાનુજનને દર્શાવતી આ ભારતીય સ્ટેમ્પ હતી. અને ખાસ કરીને ભારતીય ગણિતશાસ્ત્રી જે શ્રીનિવાસ રામાનુજન છે તેમની 125મી જયંતિ જે 26 ડિસેમ્બર 2011ના રોજ મદ્રાસ યુનિવર્સિટી ખાતે, જે આપણા ત્યાંના જે તે વડાપ્રધાન હતા, વડાપ્રધાન કોણ હતા, તો મનમોહનસિંહ હતા, તો એમને એવી જાહેરાત કરી હતી કે ભાઈ આવતા વર્ષથી એટલે કે 2012થી આપણે આ રાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવણી કરીશું. અને એ સાથે સાથે 2012માં તો રાષ્ટ્રીય ગણિત વર્ષ તરીકે આપણે ઉજવીએ છીએ, જે એક્ઝામમાં પૂછાઈ શકે છે. મિત્રો ખાસ નોંધ કરી લેજો કે 2012ને આપણે રાષ્ટ્રીય ગણિત વર્ષ તરીકે ઉજવીએ છીએ. અને આગળ આપણે જોઈ ગયા તો એ રીતે રાષ્ટ્રીય ગણિત દિવસ છે એ આપણે 22 ડિસેમ્બરના રોજ સમગ્ર ભારતના જે સ્કૂલો અને જે યુનિવર્સિટીઓ છે તો એમાં શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા ઉજવવામાં આવે છે. એ સાથે સાથે 2017માં આંધ્રપ્રદેશના જે ચિત્તૂર છે એમાં કુપ્પમ રામાનુજન મઠ પાર્કનું ઉદઘાટન કરવામાં પણ આવ્યું હતું, એટલે તમે એ ખાસ જોઈ લેજો. અને એ સાથે સાથે મિત્રો આજે 23 ડિસેમ્બર છે, તો 23 ડિસેમ્બરના રોજ આપણે જે નેશનલ ફાર્મર ડે છે એટલે રાષ્ટ્રીય જે કિસાન દિવસ છે એ પણ આપણે ઉજવી રહ્યા છીએ, તો એ પણ તમે યાદ રાખી લેજો. ત્યાર પછી નિધનમાં જોઈએ તો નિધન કોનું થયું છે, તો પ્રખ્યાત જે ગામકા પુરસ્કર્તા હતા અને પદ્મશ્રી પુરસ્કાર વિજેતા એવા એચઆર કેશવમૂર્તિનું નિધન થયું છે. હવે એનો જન્મ ક્યારે થયો હતો? એમનો જન્મ છે એ 22 ફેબ્રુઆરી 1934માં થયો હતો, અને એમનું મૃત્યુ છે એ 31 ડિસેમ્બર 2022ના રોજ થયું છે. અને તેઓ એક વિશ્વવિખ્યાત અને ગુરુ પણ હતા અને એ સાથે સાથે ગામકાના નિષ્ણાંત પણ હતા, બરોબર. એ સાથે 1998માં જે કર્ણાટક સરકાર છે તો એ કર્ણાટક સરકારે સાંતલા નાટ્યશ્રી પુરસ્કાર અને 2022માં ભારત સરકારે પદ્મશ્રીથી પણ આ એચઆર કેશવમૂર્તિ સાહેબ છે એમને પુરસ્કૃત કર્યા છે. એ સાથે ગામ આપણને એમ થશે કે ભાઈ આ ગામકા એટલે શું થાય છે, તો કાવ્ય વચનની એક પ્રોસેસ છે. તો એમાં શું થાય છે કે ભાઈ ગાયન દ્વારા આપણે વાર્તા કહેવાની એક પદ્ધતિ છે, તો એને આપણે ગામકા તરીકે ઓળખીએ છીએ. આનો જે ઉદ્ભવ છે એ ભારતના કર્ણાટક રાજ્યમાં થયો છે, એટલે તમે ખાસ યાદ રાખી લેજો કે ભાઈ ગામકાનો ઉદ્ભવ ક્યાં થયો છે. તેમાં આવશે કર્ણાટક અથવા તો વિશ્વ લેવલ ઉપર પૂછાતું હોય તો એમાં ભારતના કર્ણાટકમાં થયો છે, તો એ તમે ખાસ યાદ રાખી લેજો. ત્યાર પછી આજે મુખ્યમંત્રીના સિરીઝમાં આપણા 8મા જે મુખ્યમંત્રી છે એવા શ્રી અમરસિંહ ભીલાભાઈ ચૌધરી છે, તો તેના વિશે માહિતી જોવાના છે. તો અમરસિંહ ભીલાભાઈ ચૌધરી છે એમનો જન્મ છે એ 30 જુલાઈ 1927માં થયો હતો, અને એમનું જે મૃત્યુ છે એ 9 જાન્યુઆરી 2021માં થયો હતો. અને અમરસિંહ ભીલાભાઈ ચૌધરી છે એમને 1985માં સૌપ્રથમ વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધો હતો, અને તેઓ મુખ્યમંત્રી તરીકે સેવા આપનાર એ પ્રથમ આદિવાસી છે. યાદ રાખી લેજો મિત્રો, આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે છે કે ભાઈ મુખ્યમંત્રી તરીકે સેવા આપનાર પ્રથમ આદિવાસી કોણ છે, તેમાં જવાબ શું આવશે? અમરસિંહ ભીલાભાઈ ચૌધરી. અને તેઓ છે એ 6 જુલાઈ 1985 થી લઈને 9 ડિસેમ્બર 1989 સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સેવા આપી છે, અને તેઓ સિવિલ એન્જિનિયર હતા અને થોડા સમય માટે સરકારી કર્મચારી તરીકે પણ તેઓએ સેવા આપી છે. હવે મિત્રો આજના આ લેક્ચરમાં શું શું આપણે જોઈ ગયા છે એ ફટાફટ આપણે રિવિઝન કરી લઈએ, જેથી આપણા મગજમાં એ છપાઈ જાય. તો આપણે સંરક્ષણમાં શું જોયું? તો સંરક્ષણમાં જોઈએ કે આપણે જે સંરક્ષણ મંત્રી છે રાજનાથસિંહ સાહેબ, તો એમને ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે જે સશસ્ત્ર દળો છે તેમની માટે મલ્ટી સ્પેશિયાલિટી કમાન્ડ હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. ત્યાર પછી રમતગમતમાં જોઈએ તો રમતગમતમાં શું છે, તો અંતિમ પંગલ છે જે આપણે એક કુસ્તીબાજ છે એમને યુનાઇટેડ વિશ્વ કુસ્તી રાઇઝિંગ સ્ટાર ઓફ ધ યરથી સન્માનિત કરવામાં આવ્યા છે. અને વિશ્વમાં એવા 5 ખેલાડીઓ છે, એમાં એક ભારતના અને બીજા 4 બીજા બધા દેશોના છે. ત્યાર પછી મંત્રાલય વિશેની માહિતી જોઈએ તો મંત્રાલયમાં શું છે, તો રાજ્ય સરકારે જે 100 દિવસમાં પાક ધિરાણ વ્યાજ સહાય છે એમાં 417 કરોડ રૂપિયા છે એ ચૂકવવાનો નિર્ણય લીધો છે. ત્યાર પછી રેલવે જોઈએ તો રેલવેમાં શું છે, તો પશ્ચિમ રેલવે દ્વારા અદ્યતન સાબરમતી સ્ટેશન મહાત્મા ગાંધીને સમર્પિત કરવામાં આવશે. અને એ પણ મેં સવાલ કર્યો છે કે ભાઈ આજે સાબરમતી છે તો સાબરમતી આશ્રમ એ કયા જિલ્લામાં આવેલો છે. પછી દિવસ વિશેષમાં આપણે શું જોઈએ, તો દિવસ વિશેષમાં આપણે રાષ્ટ્રીય ગણિત દિવસ જોયા, જે આપણે 22 ડિસેમ્બરના રોજ ઉજવીએ છીએ. અને એ સાથે સાથે આ 23 ડિસેમ્બર છે તો 23 ડિસેમ્બરના રોજ આપણે રાષ્ટ્રીય કિસાન દિવસ તરીકે પણ ઉજવણી કરીએ છીએ. ત્યાર પછી નિધનમાં જોઈએ તો નિધન કોનું થયું છે, તો જે પ્રખ્યાત ગામકા, ગામકા વિશે પણ આપણે આગળ માહિતી જોઈ ગયા છે કે ભાઈ ગાયન રીતે આપણે જે વાર્તા કહીએ છીએ તેને ગામકા કહેવામાં આવે છે. તો એવા પુરસ્કર્તા અને પદ્મશ્રીથી જેઓ વિજેતા થયા છે તો એવા એચઆર કેશવમૂર્તિનું પણ નિધન થયું છે. ક્યારે નિધન થયું છે? તો 21 ડિસેમ્બરના રોજ. અને આપણે મુખ્યમંત્રીના સિરીઝમાં આપણે 8મા મુખ્યમંત્રી શ્રી અમરસિંહભાઈ ભીલાભાઈ ચૌધરી વિશેની માહિતી જોઈએ કે તેઓ પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ત્યાર પછી મિત્રો આજના લેક્ચરમાંથી કેવા કેવા સવાલો બની શકે છે, તો એ સવાલો જોઈ લઈએ, જે સવાલોનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં દેવાની રહેશે. તો પ્રથમ સવાલ છે કે ભાઈ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ક્યાં સશસ્ત્ર દળો માટે આધુનિક મલ્ટી સ્પેશિયાલિટી કમાન્ડ હોસ્પિટલના નિર્માણને ગઈકાલે મંજૂરી આપી છે, અને આ મંજૂરી ક્યાં આપી છે મિત્રો? તો ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે આપી છે. ત્યાર પછી યુનાઇટેડ વિશ્વ કુસ્તી રાઇઝિંગ સ્ટાર ઓફ ધ યરથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો આમાં જે ભારતના ખેલાડી છે તો એ ભારતના ખેલાડીનું નામ તમારે જણાવવાનું રહેશે. ત્યાર પછી ત્રીજો સવાલ છે ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? ત્યાર પછીનો સવાલ છે ભારતીય રેલવે દાંડી કૂચની થીમ પર ક્યાં
રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ કરવામાં આવે છે બરોબર આ જે ટોપિક છે આપણે ઘણી વખત કવર કરી ગયા છીએ ત્યાર પછી પાંચમો સવાલ છે ગામકાળનો ઉદ્ભવ ક્યાં થયો હતો એટલે એ કયો પ્રદેશ હતો કયો રાજ્ય છે તો એ રાજ્યના નામ લખવાના છે ત્યાર પછી છઠ્ઠો સવાલ છે ગુજરાતનો મુખ્યમંત્રી તરીકે સેવા આપનાર પ્રથમ આદિવાસી કોણ હતા ત્યાર પછી સાતમો સવાલ છે રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે એટલે આજે ટોટલ સાત સવાલ છે સાથે સાત સવાલનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં દેવાનો રહેશે એ સાથે સાથે મિત્રો આજના જે લેક્ચર છે તો એ લેક્ચરની જે પીડીએફ છે એ આપણા ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે તમે તેમાં જોઈન કરીને મેળવી શકો છો થેન્ક યુ મિત્રો જય હિન્દ જય ભારત